Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે પરાગનયન વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પરાગનયનની વ્યાખ્યા વિશે ચર્ચા કરી ચૂક્યા છે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પુષ્પની રચના કઈ રીતની છે, એમાં પ્રજનન અંગો કયા કયા આવેલા છે, દલપત્ર, વજ્રપત્ર, એની ચર્ચા આપણે કરી ચૂક્યા છે. પછી સ્ત્રી કેસર, પુકેસરની પણ ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ અને એના આધારે પુષ્પના બે પ્રકાર આપણે જોઈ ગયા છીએ. એક લિંગી પુષ્પ, દ્વિલિંગી પુષ્પ એટલે કે ઉભયલિંગી પુષ્પ. તો એની ચર્ચા આપણે લાસ્ટ લેક્ચરની અંદર કરી ચૂક્યા છીએ. આ લેક્ચરની અંદર આપણે પરાગનયન વિશે ચર્ચા કરીશું. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પરાગનયનની વ્યાખ્યા જોઈ ચૂક્યા છે, તો આપણે ફરીવાર સ્ટાર્ટ ત્યાંથી જ કરીશું. અને પરાગનયન એ શું છે, તો આપણને ખબર છે કે જે રીતે મનુષ્યની અંદર પ્રજનન છે એ જ રીતે પુષ્પની અંદર પરાગનયન છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પરાગનયન વિશે સમજીએ, એની અંદર ફલન વિશે સમજીએ અને એક પ્રવૃત્તિ 8.7 એની પણ આજે ચર્ચા કરીશું. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. સૌપ્રથમ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, જેમ અગાઉ કીધું એમ કે મનુષ્યની અંદર જે રીતે પ્રજનન છે એ જ રીતે જે સપુષ્પી વનસ્પતિ છે એની અંદર લિંગી પ્રજનનની પદ્ધતિ કઈ છે? પરાગનયન છે. તો પુકેસરના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. તો એ આપણે લાસ્ટ લેક્ચરની અંદર વાત કરી ગયા છે. પુષ્પની રચનાની અંદર પુકેસર ચક્ર, જે પુકેસર હતું એની અંદરથી પરાગરજ પીળા રંગની ઉત્પન્ન થતી હતી અને એ પરાગરજ છે એ કઈ રીતે જે પરાગાસન દ્વારા થઈને, પરાગવાહિની દ્વારા થઈને ક્યાં જે સ્ત્રી કેસરના અંડકમાં જઈને મળતી હતી. તો બે વસ્તુ છે કે એક તો પુકેસર જે પરાગાશયમાંથી પરાગરજ ઉત્પન્ન કરે છે અને જે સ્ત્રી કેસર છે એ અંડકમાંથી અંડકોષ ઉત્પન્ન કરે છે. પરાગનયનની વ્યાખ્યામાં શું કહે છે? તો પુકેસરના પરાગાશયમાંથી પરાગરજની તે જ પુષ્પ કે અન્ય પુષ્પમાં સ્ત્રી કેસરના પરાગાસન સુધી સ્થળાંતર કરવાની જે ક્રિયા છે એને કહેવાય પરાગનયન, એટલે કે પરાગરજનું સ્થળાંતર. હવે એના એ જ પુષ્પ ઉપર પણ થાય અને અન્ય કોઈ પુષ્પ પર પણ થાય. તો પરાગરજનું સ્થળાંતર થાય એને કહેવાય છે પરાગનયન. પરાગનયનના બે પ્રકાર છે, જેમ અહીં આપણે કીધું કે ભાઈ એના એ જ પુષ્પ ઉપર પણ થાય અને અન્ય પુષ્પ પર પણ થાય. તો એના આધારે બે પ્રકાર પાડવામાં આવેલા છે. પહેલું છે સ્વપરાગનયન. સ્વપરાગનયન મતલબ શું? કે પરાગરજનું સ્થળાંતર થશે પણ એક જ પુષ્પ પર થશે, એટલે કે એ પુષ્પના પુકેસરના પરાગાશયમાંથી પરાગરજ નીકળશે અને એ પરાગરજ જશે ક્યાં? એ જ પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન સુધી. તો આ રીતે સ્થળાંતર થશે. તો એના એકના એક જ પુષ્પ ઉપર પરાગનયનની ક્રિયા થતી હોય તો એને કહેવાય સ્વપરાગનયન. અને જો એક પુષ્પની જે પુકેસર છે એના પરાગાશયમાંથી જે પરાગરજ ઉત્પન્ન થાય છે એ પરાગરજ અન્ય કોઈ પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન સુધી સ્થળાંતર કરે તો તેને કહેવાય પરપરાગનયન. એટલે કે પરાગરજનું સ્થળાંતર જો એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં થાય તો એવા પરાગનયનને શું કહેવાશે? પરપરાગનયન. અને આ જે પરાગનયન છે મતલબ કે પરાગરજ છે પીળા રંગની, કે એક પુષ્પમાંથી જે પુકેસરના પરાગાશયમાંથી જે પરાગરજ ઉત્પન્ન થઈ એ શું થશે? હવા દ્વારા, એટલે કે ઉડીને અન્ય પુષ્પો પર જશે, કે પાણી દ્વારા વહીને અન્ય પુષ્પો પર જશે, કે કોઈ કીટકો દ્વારા, એટલે કે જે કે આપણે કે મધમાખી કે એના દ્વારા શું થશે? પરાગરજ એ અન્ય પુષ્પો પર જશે. તો આ રીતે આ પરાગ વાહકો કહેવાય છે આને, કે ભાઈ જે પરાગરજનું વહન કરતા હોય એ પરાગ વાહકો કહેવાય. કે જે પવન, પાણી, પ્રાણીઓ છે એ શું છે? પરાગ વાહકો. એટલે કે પ યાદ રાખવાનું છે આપણે, પવન, પાણી અને પ્રાણીઓ. તો એ શું છે? પરપરાગનયનની ક્રિયા છે. કે જે પરાગનયનની ક્રિયા છે એક પુષ્પથી અન્ય પુષ્પ ઉપર થાય છે તો પરપરાગનયન, અને એના એ જ પુષ્પ ઉપર થાય છે તો સ્વપરાગનયન. ખાલી યાદ એ રાખવાનું છે, આપણે ડિટેલ ખબર હોવી જોઈએ કે ભાઈ પરાગરજ ક્યાંથી આવી? તો પુકેસરના પરાગાશયમાંથી. પરાગરજનો રંગ પીળો રંગ, અને જશે ક્યાં? તો સ્ત્રી કેસરના પરાગાસન પર જશે. એટલે કે પરાગરજનું પરાગાસન સુધી સ્થળાંતર એને કહેવાય પરાગનયન. આગળ પરાગવાહકો કયા કયા છે? તો પવન, પાણી, પ્રાણીઓ, આપણે જેમ અગાઉ કીધું એમ જ. એની પછી ફલનની વાત કરીએ તો ફલન
પરાગરજ છે પરાગાસન ઉપર સ્થાપિત થાય છે, મતલબ કે આપણે જે સ્થળાંતર કરાવડાયું પુંકેસરમાં જે પરાગરજ છે એ સ્ત્રીકેસરને પરાગાસન સુધી આપણે સ્થળાંતર કરાવડાયું, તો એ સ્થળાંતર દ્વારા પરાગાસન ઉપર સ્થાપિત થશે. કેમ કે પરાગાસન છે એ કેવો પદાર્થ છે, એમાં સ્નિગ્ધ ચીકણો પદાર્થ છે, એટલે જે ઓલી પરાગરજ હશે એ પરાગાસન ઉપર શું થશે, ચોંટી જશે ચીકણો પદાર્થ હોવાના કારણે, તો એના પર સ્થાપિત થાય છે. પરાગરજ છે એ અંકુરણ પામી પરાગનલિકાનું નિર્માણ કરે છે, એટલે કે આપણે આકૃતિની અંદર જોતા જઈએ તો પરાગરજ છે એ શું છે, આ પરાગાસન ઉપર સ્થાપિત થઈ જાય છે અને પછી આ પરાગનલિકા દ્વારા પરાગવાહિનીથી થઈને અંડાશય, એટલે કે અંડાશયની અંદર જે અંડક રહેલું છે, જેની અંદર અંડકોષ આવેલો છે, ત્યાં સુધી સ્થળાંતર પામે છે. એટલે તમે જોઈ શકો છો કે આ પરાગરજ અહીંયા પરાગાસન ઉપર ચોંટી ગઈ, ત્યારથી પછી અહીંથી અહીં અંડકોષ સુધી પહોંચે છે, માદાજન્યુ કોષ અંડકોષ. તો પરાગનલિકા એ પરાગવાહિનીમાં લંબાઈને અંડક સુધી પહોંચે છે, જે આપણે આકૃતિની અંદર જોયું કે ભાઈ પરાગનલિકા છે, પરાગનલિકા એ પરાગવાહિની દ્વારા થઈને અંડક સુધી પહોંચે છે, અંડક છે તો અંડક સુધી પહોંચે છે. પરાગરજ દ્વારા ઉત્પન્ન થતો નરજન્યુ પરાગનલિકામાં, ત્યારબાદ પરાગવાહિનીમાં પસાર થઈને અંડકમાં રહેલા માદાજન્યુ એટલે કે અંડકોષ સાથે જોડાય છે, એટલે કે નરજન્યુ માદાજન્યુ એ બંનેનું મિલન થશે અને શું બનાવશે, યુગ્મનજ બનાવશે, આપણને ખ્યાલ છે. તો જન્યુકોષોના જોડાણને ફલન કહેવાય છે. હવે મનુષ્ય હોય કે પુષ્પ હોય એની અંદર જન્યુકોષોનું જોડાણ એને જ કહેવાય ફલન. કે ભાઈ આપણે મનુષ્યની વાત કરીએ તો શુક્રકોષ અને અંડકોષનું જોડાણ એને કહેવાય ફલન. તો આની અંદર પણ એવું જ કીધું કે ભાઈ નરજન્યુ એટલે કે પરાગરજ, માદાજન્યુ એટલે કે માદાજન્યુ અંડકોષ, તો એ બંનેનું જો જોડાણ થશે એને કહેવાય છે ફલન. ફલન પછી શું થાય છે, તો ફલન પછી યુગ્મનજનું નિર્માણ થાય છે, કે ભાઈ બે જન્યુકોષો જોડાયા તો એનું યુગ્મનજનું નિર્માણ થાય છે. યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે, એટલે યુગ્મનજ બન્યા પછી બે કોષો જે નરજન્યુકોષ માદાજન્યુકોષ જોડાયા પછી એ કોષની અંદર અંદરો વિભાજન વધારે થાય છે. એટલે કે આપણે જોઈ ગયા છીએ, આપણે કોષ વિભાજન જોઈ ગયા છીએ કે કઈ રીતે કોષોનું પ્રજનન થાય, એને કહેવાય કોષ વિભાજન. કે ભાઈ એક કોષમાંથી બે કોષ, 2 ના 4, 4 ના 8, તો આ શું થઈ ગયું, કોષ વિભાજન થયું. એટલે કે જે યુગ્મનજ બની ગયું, યુગ્મનજ બન્યા પછી એમાં શું થશે, કોષ વિભાજન થશે, એટલે કે કોષોની સંખ્યામાં વધારો થશે અને અંડકમાં ભ્રૂણનો વિકાસ પામે છે. એટલે કે આ અંડક છે એ અંડકની અંદર આ જે મધ્યમાં ગોળાકાર ભાગ એને કહેવાય અંડક, તો અંડકની અંદર અહીં ભ્રૂણનો વિકાસ થાય છે. આગળ વાત કરીએ, અંડકમાં એક સખત આવરણનો વિકાસ પામે છે અને બીજમાં પરિવર્તિત થાય છે, કે ભાઈ એ જે ભ્રૂણ છે એ કેવું થઈ જાય છે, સખત આવરણ સાથે વિકાસ પામે છે અને એને જ આપણે શું કહીએ છીએ, બીજ કહીએ છીએ. જે આપણે કહીએ કે ભાઈ ઘઉં છે તો શું છે, બીજ છે, તો સખત હોય છે. અંડાશયમાં ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈને એક ફળમાં પરિણામે છે. એટલે કે જે બીજ હોય, અમુક બીજ છે એ શું થાય છે, ફળમાં પરિણમશે, કે ભાઈ સતત વિકાસ થઈને ફળમાં પરિણામે છે. જેમ કે આપણે કેરી લઈ લઈએ તો કેરીની અંદર બીજ એ શું છે, ગોટલી છે, તો ગોટલી જે સખત હોય છે, બીજમાં પરિણામે પછી એમાંથી ફળમાં પરિણામે છે. મતલબ કે રૂપાંતર થાય છે, સતત ઝડપથી વૃદ્ધિ પામીને શું થાય છે, ફળમાં રૂપાંતર પામે છે. આ સમયગાળા દરમિયાન વજ્રપત્રો, દલપત્રો, વજ્રપત્રો એટલે કે જે પર્ણો આવેલા હોય તો કેરીના જે પાંદડા છે એ ખરી પડે છે. વજ્રપત્રો એટલે જે ફૂલના પાંખડીઓ હોય છે એ પણ ખરી પડે છે. પુંકેસર પરાગવાહિની, આ બધું શું છે, પરાગાસન સામાન્ય રીતે કરમાઈને ખરી પડે છે. એટલે કે જેમ જેમ આ વૃદ્ધિ થશે ફળમાં પરિણમશે, એટલે આ જે એના જે અંગો છે ફૂલના, કે વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર ને પરાગવાહિની, પરાગાસન ને આ બધું શું થશે, ખરી પડશે. આગળ બીજમાં ભાવિ વનસ્પતિ હોય છે, જે સાનુકૂળ પરિસ્થિતિમાં નવા છોડનો વિકાસ પામે છે. એટલે કે જે બીજ છે એ શું છે, એ બીજની અંદર ભાવિ વનસ્પતિ છે, કે ભાઈ એ બીજને જો ફરીવાર રોપવામાં આવે તો એ શું છે, ભાવિ વનસ્પતિ, એટલે કે આવનારી વનસ્પતિ. ભાવિ મતલબ કે આવનારી વનસ્પતિનું સ્થાન લઈ લે છે. આ ક્રિયાને અંકુરણ કહે છે, કે ભાઈ અંકુરણ ફૂટવું આપણે કહીએ છીએ, તો અંકુરણ ફૂટવું એ જ છે કે ભાઈ બીજમાંથી બીજને આપણે શું કરીએ કે રોપી દઈએ તો એ બીજમાંથી નવી વનસ્પતિ જ્યારે ઉગવાનું ચાલુ થઈ જાય તો એને આપણે શું કહીએ છીએ, અંકુરણ ફૂટવું. તો આ ક્રિયાને અંકુરણ કહે છે. કે સાનુકૂળ પરિસ્થિતિ મતલબ કે એને સૂર્યપ્રકાશ મળશે, પાણી મળશે, પોષક તત્વો મળશે, તો એ સાનુકૂળ પરિસ્થિતિ કહેવાશે. તો સાનુકૂળ પરિસ્થિતિમાં નવા છોડનો વિકાસ પામે છે. આગળ
પ્રવૃત્તિ 8.7 આપણે જે જોવાની હતી એ કે બીજના વિવિધ ભાગોનું અવલોકન કરવાનું છે. તો આપણે બીજ તરીકે આપણે એક ચણાનું બીજ લેવાનું, ચણા લેવાના છે, પાણીમાં પલાળીને 1 દિવસ સુધી મૂકી રાખવાના છે. બીજા દિવસે વધારાનું પાણી દૂર કરીને ભીના કપડામાં ઢાંકીને 1 દિવસ સુધી એને મૂકી રાખવાનું છે. એટલે કે બીજ છે એ સુકાઈ ન જાય એનું પૂરેપૂરું ધ્યાન રાખવાનું છે, એને ભીનું રાખવાનું છે, ભીના કપડા સાથે ઢાંકી દેવાનું છે. પછી બીજને કાળજીપૂર્વક ખોલીને તેના વિવિધ ભાગનું અવલોકન કરવાનું છે. તો આપણે વિવિધ ભાગોનું અવલોકન કરવા માટે તમે આકૃતિમાં જોઈ શકો છો કે બીજની અંદર શું હશે કે બીજ છે એ ખોરાકનું સંગ્રહણ કરશે, કેમ કે અંડકોષ છે, અંડકોષનું કામ શું હોય છે કે ભાઈ એ ખોરાકનો સંગ્રહ કરે છે. તો બીજની અંદર ખોરાકનો સંગ્રહ થયેલો હશે એટલે બીજપત્રોની અંદર શું હશે, ખોરાકનો સંગ્રહ થાય છે. જ્યારે આ પ્રાંકુર અહીં આપણને ઝૂમ કરેલા દેખાય છે કે આની અંદર આ વચ્ચેવાળો ભાગ છે આખો ઝૂમ કરીને અહીં બતાવેલો છે. ઉપરનો જે ભાગ છે એ શું છે, પ્રાંકુર અથવા આપણે એમ કે ભાવિ પ્રરોહ એટલે કે ભાવિ જે પર્ણો છે એ પર્ણો છે. અને નીચે છે એ ભ્રૂણ મૂળ છે એટલે કે ભાવિ મૂળ છે, એટલે કે આવનારું મૂળ છે કે આ મૂળનો જ વિકાસ થઈને શું થશે, એના વિકસિત મૂળ બનશે અને આ પ્રરોહનો જ વિકાસ થઈને વિકસિત પર્ણ પ્રકાંડ એવી એની રચના થશે. તો આ શું છે, ભાવિ પ્રરોહ અને ભાવિ મૂળ. તો ચણાના બીજપત્રમાં શું હશે, ખોરાકનો સંગ્રહ થશે અને ભ્રૂણમૂળ એ શું છે, ભાવિ મૂળ છે કે ભાઈ આવનારા સમયનું જે વિકસિત મૂળ છે એ ભ્રૂણમૂળ છે. અને ભ્રૂણાગ્ર અને પ્રાંકુરો કહીએ તો એમાં ભાવિ પ્રરોહ છે એટલે કે પર્ણો અને પ્રકાંડ છે, આવનારું વનસ્પતિના પર્ણો અને પ્રકાંડ છે વિકસિત. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. ફરીવાર એકવાર આપણે રિપીટ કરી દઈએ કે ફલનની વિશે જોવાનું છે. પહેલાં તો પરાગનયન. તો પરાગનયનની અંદર શું થશે કે પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજ છે એ સ્થળાંતર પામીને સ્ત્રીકેસરના પરાગાસન સુધી જાય છે. તો એને શું કહેવાય છે, પરાગનયન કહેવાય છે. જો એક જ પુષ્પ પર આ બધી ક્રિયા થાય, સ્થળાંતરની ક્રિયા, તો સ્વપરાગનયન. અને એક પુષ્પ દ્વારા અન્ય પુષ્પો પર થાય તો એને કહેવાય પરપરાગનયન. એની અંદર પરાગવાહકો, પવન, પાણી અને પ્રાણી. એની પછી ફલનની વાત કરીએ તો ફલનની અંદર શું થાય છે કે જે પરાગાસન સુધી જે પરાગરજ પહોંચી એ પરાગનલિકા અને ત્યારબાદ વાહિનીમાંથી જઈને અંડક સુધી પહોંચે છે. ત્યાં બીજનું નિર્માણ થાય છે. અંડકની અંદર બીજ કેવું હોય છે, સખત હોય છે, નર અને માદાજન્યુ જોડાય તો એને ફલન કહેવાય છે. પછી એ ફલન પછી યુગ્મનજનું નિર્માણ થાય છે. યુગ્મનજનું નિર્માણ થઈને શું થાય છે કે એ યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે, કોષ વિભાજન થાય છે અને ભ્રૂણનો વિકાસ પામે છે. તો અહીં આપણે આકૃતિમાં ફરીવાર જોઈએ કે ભાઈ પરાગરજ છે, અહીંથી પરાગરજનું સ્થળાંતર કેવી રીતે થશે કે ભાઈ પરાગાસનમાં પરાગરજ પહોંચી ગયા પછી પરાગનલિકા દ્વારા થઈને પરાગવાહિની દ્વારા થઈને અંડક સુધી પહોંચે છે અને ત્યાં ભ્રૂણનો વિકાસ થાય છે. નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષ એનું જોડાણ એને કહેવાય ફલન. ફલન દ્વારા શું થાય છે, યુગ્મનજ બને છે. યુગ્મનજ છે એ સખત આવરણમાં વિકાસ પામે છે અને બીજમાં પરિવર્તિત થાય છે અને ઝડપથી વૃદ્ધિ પામીને શું બને છે, ફળ બને છે. એટલે કે ભ્રૂણ બન્યા પછી બીજ બન્યા પછી ફળ બને છે. સમયગાળા દરમિયાન શું થાય છે કે વજ્રપત્રો, દલપત્રો અને જે પ્રજનન અંગો છે એ શું થાય છે, સમય જતાં ખરી પડે છે. બીજમાં ભાવિ વનસ્પતિ હોય છે જે સાનુકૂળ પરિસ્થિતિમાં નવા છોડનો વિકાસ પામે છે અને આ ક્રિયાને શું કહેવાય છે, અંકુરણ કહેવાય છે. પ્રવૃત્તિ 8.7ની અંદર જોઈ ગયા કે આપણે કઈ રીતે બીજની અંદર ભાવિ પ્રરોહ, ભાવિ મૂળ અને ખોરાક રહેલો છે. તો એની ચર્ચા આપણે પ્રવૃત્તિની અંદર કરી ગયા. લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. પરપરાગનયન વિશે તમને ખબર પડી ગઈ હશે, સ્વપરાગનયન વિશે ખબર પડી ગઈ હશે અને કઈ રીતે પ્રજનન અને ફલનની ક્રિયા થાય છે સપુષ્પી વનસ્પતિની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ કંઈ કન્ફ્યુઝન રહે છે તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.